આજે આપણે મગ ને ભાખરી બનાવીએ છીએ। તો પહેલાં હું મગ મૂકી દઉં છું બાફવા। આ 1 કચોરું મગ છે। એમાં પાણી નાખું છું। આમાં 3 ગ્લાસ પાણી નાખ્યું છે। હવે હું બાફવા મૂકું છું મગ। લગભગ 4 કે 5 વિસલ મારવી જોઈએ। હવે આપણે લોટ બાંધીએ છીએ। આ 1 કચોરું ઘઉંનો લોટ છે। હવે આપણે 4 ચમચા તેલ નાખશું। આ 4 ચમચા નખાઈ ગયું। હવે એને બાંધશું આપણે। હવે પાણીથી લોટ બાંધીશે। થોડું થોડું પાણી નાખીને આવો લોટ બાંધવાનો। રોટલી કરતાં સેજ કઠણ બાંધવાનો। હવે હું ભાખરી કરીશ। અવળાવડા લુવા લેવાના। હવે હું ભાખરી વણીશ। 1 કચોરામાં 5 ભાખરી થાય। બહુ જાડી નહીં વણવાની, બહુ પાતળી નહીં વણવાની, આવી વણવાની। પછી આવી રીતે આમ કરવાનું। આમ કરવાનું। પછી ભાખરી વણીને રાખીએ તો વાંધો ના આવે। હવે આપણે ભાખરી ધીમે તાપે ચોળવશું ને એમાં ઘી લેવાનું છે। બહુ પાતળું ઘી નહીં લેવાનું, જરાક જાડું લેવાનું। પછી બીજી બાજુ ફેરવવાનું। ઉપર ઘી ચોપડવાનું। બંને બાજુ ઉપર ઘી ચોપડવાનું ને પછી આનેથી દબાવવાનું। આમ ઘી ઓછું હોય તો લેવાનું।
આવી રીતે ચોળવવાની, પાકા ગુલાબી કલરની થાય ને ત્યાં સુધી, ને કડક થવી જોઈએ. આ થઈ ગઈ છે, આવી થવી જોઈએ. ભાખરી થઈ ગઈ છે. આ મગ બફાઈ ગયા છે. હવે હું એમાં બધો મસાલો કરીશ. હવે 1 ચમચી નિમક નાખીશ, અડધી ચમચી મરચું નાખીશ, ધાણા જીરું 1 ચમચી નાખીશ, હળદર નાખીશ અડધી ચમચી, આમાં ધાણા નાખીશ ને આદુ નાખીશ થોડું, પછી હલાવવાનું. હવે એનો વઘાર કરીશ. મગનો. એમાં પહેલાં તેલ નાખીશ 1 ચમચો, પછી રાઈ નાખીશ, જીરું નાખીશ, લાલ મરચાં નાખીશ. આ વઘાર થાય ને એટલે ટમેટાનું જ્યુસ નાખી દેવાનું. હિંગ નાખીને પછી નાખી દેવાનું ટમેટાનું જ્યુસ. થોડીક જ હિંગ નાખવાની. આ વઘાર થઈ ગયો છે. હવે ટમેટાનું જ્યુસ નાખું છું. 4 ચમચા જ્યુસ નાખું છું. જરા ટમેટા થવા આવે ને પછી વઘાર નાખી દેવાનું મગમાં. વઘાર થઈ ગયો છે. હવે હું મગમાં નાખી દઉં છું આ વઘાર. ગેસ ઓન કરવાનો. ઉકાળવા દેવાના મગ ને પછી થોડીક છાશે નાખવાની. ફાઇન લાગે છાશ નાખવાથી. પાંચ ચમચા છાશ નાખવાની. આ મગ થઈ ગયા છે. આ મગ ને ભાખરી તૈયાર છે ને સલાડ છે પાઉં અંદર.